આપણે નાખી દઈએ મીઠું. હવે નાખી દઈએ આપણે તેલ. હવે નાખી દઈએ રાઈ આપણે. નાખી દઈએ જીરું આપણે. હવે નાખી દઈએ લીમડો. હવે નાખી દઈએ મરચા. આને આપણે મિક્સ કરી નાખીએ. હવે નાખી દઈએ મરચું આપણે. હવે નાખી દઈએ હળદર થોડી. હવે નાખી દઈએ આપણે બટેટા. હવે નાખી દઈએ મીઠું. હવે નાખી દઈએ કોથમરી.
હવે એને આપણે મિક્સ કરી દઈશું. હવે નાખી દઈએ આપણે લીંબુનો રસ. હવે એને પાછા આપણે મિક્સ કરી નાખીએ. બટેટા આપણે કમ્પ્લીટ. હવે નાખી દઈએ તેલ આપણે ભૂંગળા તળવા માટે. હાલો ભૂંગળા.